હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લિંગી પ્રજનન જે છે એ લિંગી પ્રજનન વિશે આગળ વધીએ છીએ. લિંગી પ્રજનન છે એ અલિંગી પ્રજનનની અંદર આપણે જોયું તો અલિંગી પ્રજનનમાં ફક્ત એક જ સજીવ છે અથવા તો એક જ કોષ છે એમાંથી સમગ્ર દેહનું સર્જન થતું હતું. અને મેં તમને કહ્યું હતું કે લિંગી પ્રજનનમાં શું હોય તો કે બે અલગ અલગ કોષ કે બે અલગ અલગ સજીવ પરસ્પર જોડાય અને જે સજીવનું નિર્માણ કરે કે કોષનું નિર્માણ કરે એને આપણે શું કહેશું તો કે લિંગી પ્રજનન. યુગમનજનું નિર્માણ થાય છે. અને ફરક શું ખબર કે ધારો કે અલિંગી પ્રજનન છે, અલિંગી પ્રજનનની સાપેક્ષમાં લિંગી પ્રજનન છે ને એ જટિલ અને ધીમી પ્રક્રિયા છે. અલિંગીમાં શું થતું, ધારો કે દ્વિભાજન બહુભાજન વગેરે હોય તો સીધા એકડા બે કટકા અથવા એકડા બે, બેમાંથી ચાર, ચારમાંથી આઠ, એમ ખૂબ ઝડપી અને ખૂબ સરળ પ્રક્રિયા છે. પણ તો લિંગી પ્રજનન એવું નથી. એટલે લિંગી પ્રજનનની અંદર એમાં એમ કહેવાય કે ખૂબ જ જટિલ અને ધીમી પ્રક્રિયા છે. બરાબર છે. બીજું કે લિંગી પ્રજનન છે એ પ્રક્રિયા એવી છે કે અલિંગી પ્રજનનમાં આપણે કીધું હતું કે ભાઈ એક સરખું જનીનિક બંધારણ જોવા મળે, એને ક્લોન કીધું હતું. પણ આમાં એવું નથી. લિંગી પ્રજનનની પ્રક્રિયા છે એમાં બે સજીવ પરસ્પર જોડાણા છે. એટલે આ એક અને આ બીજો, આ બે સજીવનું જનીન બંધારણ છે એમાં મિશ્રિત થશે. બરાબર. નર અને માદા બંનેના કોષ મિશ્રિત થશે એટલે એને લીધે શું થાય, ઉત્પન્ન થનાર સંતતિ છે એ સંપૂર્ણપણે એના પિતૃ જેવી જ ઝેરોક્સ કોપી ન હોય. બરાબર છે. ધારો કે આપણે છીએ, આપણે માતા પિતાના સંતાનો છીએ એવું દેખાય ખરું, અણસાર ને આપણે સ્કિન કલર ને હાઈટ બોડી ને ઘણું બધું મળતું હોય, પરંતુ એમ કહેવાય કે સાવ ઝેરોક્સ કોપી નથી હોતા. ઇવન આપણે આપણા સગા સગા ભાઈ બહેન જેવા પણ ઝેરોક્સ કોપી નથી હોતા. પ્રશ્ન એ થાય એવું કેમ, તો કે લિંગી પ્રજનનને કારણે ઉત્પન્ન થયેલા સજીવોમાં આવું હંમેશા થતું જોવા મળે છે. ખ્યાલ આવ્યો. પછી વિવિધ પ્રકારના સજીવ લ્યો, વનસ્પતિ લ્યો, પ્રાણીઓ લ્યો. બરાબર. પછી ફૂગ છે, આ બધા બેક્ટેરિયા એ મોટાભાગે જુઓ ને તો ઘણા બધા એવા સજીવ છે કે જે બાહ્યાકાર વિદ્યાની દ્રષ્ટિએ, અંતઃસ્રષ્ટાની દ્રષ્ટિ, દેહધર્મ વિદ્યાની દ્રષ્ટિએ એ બધા થોડા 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 જુદા હોય, પરંતુ લિંગી પ્રજનનની દ્રષ્ટિએ જુઓ ને તો મહદઅંશે એમાં સમાનતા જોવા મળશે. બરાબર. કેમ, તો કે લિંગી પ્રજનનનો મતલબ જ છે એક નર કોષ ઉત્પન્ન થાય, એક માદા કોષ ઉત્પન્ન થાય, એની વચ્ચેનું જોડાણ થઈને યુગ્મન જ બને. યુગ્મન મતલબ કે ફલિતાંડ બને અને ફલિતાંડમાંથી જ સમગ્ર દેહનું સર્જન થાય. એટલે આ એક બાબત છે ને, એ ઓલમોસ્ટ લગભગ બધા સજીવો છે ને એને સમાનપણે લાગુ પડે. એટલે કહે છે કે લિંગી પ્રજનન છે એની અંદર આપણે જોવા જઈશું તો એ એક જ સમાન એમ કહેવાય કે પોતાનું જે પ્રક્રિયા છે એ દર્શાવતા હશે. હવે ધારો કે લિંગી પ્રજ્ઞ દર્શાવે તો જન્મતાની સાથે જ એના જીવનકાળમાં એ લિંગી પ્રજ્ઞ નથી દર્શાવતા, તો કે તો કે જન્મતાની સાથે જ એ લિંગી પ્રજ્ઞ ન દર્શાવતા હોય, પરંતુ જન્મથી માંડી અને પહેલાં પુખ્તતા પ્રાપ્ત કરશે ને પુખ્તતા પ્રાપ્ત કર્યા પછી એ પોતાનું પ્રજ્ઞની ક્રિયા શરૂ કરશે. તો જન્મથી માંડી અને પુખ્ત થાય ત્યાં સુધી એમ કહેવાય જન્મથી માંડી પુખ્ત બને ત્યાં સુધી નો સમયગાળો અથવા જીવનકાળ, સમયગાળો અથવા જીવનકાળ એને પ્રાણીઓમાં શું કહેશું, જુવેનાઇલ તબક્કો. અને એ જો વનસ્પતિ હોય તો એને વાનસ્પતિક તબક્કો કહેવાય. સમજી ગયા. આપેલ કે જન્મથી માંડી અને સજીવ પરિપક્વતા પ્રાપ્ત કરે ત્યાં સુધીનો જે સમયગાળો છે એને શું કહેવાય, જુવેનાઇલ તબક્કો. બરાબર. હજી પરિપક્વતા પામ્યા નથી. જુવેનાઇલ તબક્કામાં દરમિયાન હજી એ પરિપક્વતા પામે છે. પ્રાજનનિક પરિપક્વતાની આપણે એવું વાત કરવાની છે. પછી જ્યારે એના પ્રજનન અંગો છે એ પૂર્ણ વિકસિત બની જાય પછી એ પ્રજનન પ્રક્રિયા શરૂ કરી શકશે. બરાબર છે. તો ત્યાં સુધીનો સમયગાળો છે ને શું કહેશું, જુવેનાઇલ તબક્કો. અને આ જ પ્રક્રિયા મતલબ કે આ જ જે સમયગાળો વનસ્પતિમાં લઈએ તો વનસ્પતિના જુવેનાઇલ તબક્કાને આપણે શું કહેશું, વાનસ્પતિક તબક્કો. બરાબર છે. વનસ્પતિના જુવેનાઇલ તબક્કાને વાનસ્પતિક તબક્કો છે એના તરીકે આપણે ઓળખીશું. બરાબર છે.
હવે આ જે વાનસ્પતિક તબક્કો છે એ વાનસ્પતિક તબક્કોમાં પ્રજનનની એમ કહેવાય કે પુખ્તતા પ્રાપ્ત કરવી એટલે શું? તો કે પુષ્પ સર્જન કરવું. પ્રજનનની પુખ્તતા પ્રાપ્ત કરવી એટલે પુષ્પ સર્જન કરવું. ખાસ કરીને ધારો કે ગલગોટાથી માંડી અને જુદ જુદી જે વનસ્પતિ છે એમ કહેવાય કે પુષ્પ સર્જન ક્યારે કરતી છે? ચોખા છે, ઘઉં છે, નાળિયેરી છે, એ કેવી રીતે એને ક્યારે પુષ્પ સર્જન કરે છે? પછી ઘણીવાર એવું થાય કે અમુક વનસ્પતિ છે એ વારંવાર એના સમગ્ર જીવનકાળ દરમિયાન ઘણી વખત પુષ્પ સર્જન કરતા હોય તો એ આમાં એનસીઆરટીની બુકમાં છે ને પ્રશ્નો પૂછવાની બહુ ટેવ હોય તો એની અંદર એમ કીધું છે કે ભાઈ ધારો કે એક વખત પુષ્પ આવી ગયા, વળી પાછું એની બીજી વખત પાછા પુષ્પ આવે એની વચ્ચેનો સમયગાળો છે ને એને આપણે શું કહેશું? આંતર પુષ્પ સર્જન કા. એની અંદર પ્રશ્ન પૂછો કે એને આપણે જુવેનાઇલ કહેશું કે પુખ્તતા કહેશું? તો હું તમને એનો જવાબ આપું છું, એ છે પુખ્તતા. સમજી ગયા? કેમ? તો કે આંતર પ્રજનન કાળ એટલે એક વખત તો એને પુષ્પ સર્જન કરીને પ્રજનન કરી જ લીધું, સમજી લ્યો. પછી બીજી વાર પાછું પુષ્પ આવે, ખરેખર બાર માસીમાં બારે માસ આવે હાલો પુષ્પ, પણ અમુકમાં કેવું છે અમુકને ખાલી ઉનાળામાં પુષ્પ આવતા, અમુકને ખાલી શિયાળામાં પુષ્પ આવતા. એક ઉનાળા ધારો ઉનાળામાં પુષ્પ આવતા હોય તો એક ઉનાળાથી માંડી અને બીજા ઉનાળા સુધી જ્યારે એ પુષ્પ દર્શાવશે તો વચ્ચે પુષ્પ સર્જન થતું નથી તો એ આંતર પુષ્પ સર્જન કાળ કહેવાય. તો ત્યારે પુખ્ત તો થઈ જ ગયા છે ને, ત્યારે થોડો એનો જુવેનાઇલ તબક્કો છે, સમજાણ? એટલા માટે એ પુખ્તતાનો તબક્કો કહેવામાં આવશે. પછી ધારો કે આપણે કહીએ કે અમુક કેરી છે, સફરજન છે, ફણસ છે, બરાબર, આ બધા જે છે અમુક ઋતુમાં જ, સફરજન, ફણસ અમુક ઋતુમાં જ પુષ્પ સર્જન, દર્શાવે. જોજો હું તમને એમ કહું કે પુષ્પ છે ને એ પછી ફળમાં પરિણમે છે. પુષ્પમાં સ્ત્રીકેસરનો બીજાશય હોય ને એ પછી ફળમાં પરિણમે. એટલે જેટલા ફળો તમને ચોક્કસ પ્રકારની ઋતુમાં મળતા હોય, બરાબર છે, એના પુષ્પો, કેમ કે પહેલાં પુષ્પ શું બન્યું? એનું પ્રજનન અંગ. એમાં રહેલા ભૂકેસર સ્ત્રીકેસર વચ્ચે પ્રજનન થાય, પ્રજનન થાય એટલે એનો અંડકોષ છે એ ફલન બાદ બીજમાં પરિણમે, બીજાશયની દિવાલ ફળ બનાવે, બરાબર છે. તો એનો મતલબ એ થયો કે પુષ્પ સર્જન થાય પછી જ ફળ સર્જન થાય. તો જે ફળો ઋતુકીય હશે એની અંદર તમને શું જોવા મળશે? પુષ્પ સર્જન પણ ઋતુકીય જોવા મળશે, બરાબર છે. પછી કેટલીક વનસ્પતિ કેવી હોય? તો કે એક વર્ષાયુ હોય અને દ્વિવર્ષાયુ છે. તમને કહું, એક વર્ષાયુ અને દ્વિવર્ષાયુ, એની અંદર વાનસ્પતિક તબક્કો, પછી તો કે પ્રજનનિક તબક્કો અને જીર્ણતાનો તબક્કો સ્પષ્ટ હોય, સ્પષ્ટપણે જોવા મળે. ધારો કે હું તમને પેલી વસ્તુ તો આ શબ્દ સમજો, એક વર્ષાયુ દ્વિવર્ષાયુ એટલે શું? તો કે જેનો જીવનકાળ એક જ વર્ષનો હોય એને શું કહેશું? એક વર્ષાયુ. પછી જેનો જીવનકાળ દ્વિવર્ષાયુ એટલે દ્વિવર્ષાયુનો એવું હોય કે એના હવાઈ ભાગો ખરી પડે, મૂળનો ભાગ એમને એમ રહી જાય, વળી પાછું એ જ મૂળનો ભાગ હોય એમાંથી આખો નવો છોડ બને, એને શું કહેશું? દ્વિવર્ષાયુ. એમ એક હોય છે બહુ વર્ષાયુ, જેનું જીવનકાળ વાડલો અને પીપળોની કહેવાય, અમુક 100 વર્ષ સુધી પોતાનું અસ્તિત્વ ધરાવે તો એ શું કહેવાય? એ બહુ વર્ષાયુ કહેવાય. પણ આ એક વર્ષાયુ અને દ્વિવર્ષાયુ છે એના જીવનકાળમાં જ્યાં સુધી એ પુખ્ત બનશે ત્યાં સુધીના તબક્કાને શું કહેશું? આપણે અહીં કીધું એમ જુવેનાઇલ એટલે વાનસ્પતિક તબક્કો કહેવાય. પછી એ પુખ્ત બની ગયો, એનું પુષ્પ સર્જન થઈ ગયું, પછીનો તબક્કો શું કહેવાશે? પ્રજનનિક તબક્કો. અને છેવટે એનો જીવનકાળ પૂરો થવા આવે તો જીર્ણતા. જીર્ણતામાં શું થાય? વાનસ્પતિક અંગો ખરી પડે, નાશ પામે, આ બધું થાય, છેવટે વનસ્પતિનું મૃત્યુ થાય. તો તમને એ જેનો જીવનકાળ એકાદ બે વર્ષનો જોઈ તો એમાં બધા જ તબક્કા જોઈ શકશો સ્પષ્ટપણે કે જો અહીંથી અહીં સુધી છે એ પુખ્ત બન્યો. હવે તો કે પ્રજનન ઋતુ આવી એટલે પુષ્પ સર્જન, પછી એનો નાશ થવાનો છે.
તો એમાં તમને આ બધા તબક્કાઓ છે એ સ્પષ્ટપણે જોઈ શકાય છે. બરાબર. પછી કેટલીક વનસ્પતિ કેવી છે કે જીવનમાં એક જ વાર પ્રજનન થશે, વન્સ અપોન અ ટાઈમ ઇન અ લાઈફ ટાઈમ. બરાબર છે. ધારો કે વાંસ છે, વાંસ હોય ને વાંસણો, વાંસ છે એ 50 થી 100 વર્ષમાં એક જ વખત પુષ્પ સર્જન દર્શાવે. વન્સ અપોન અ ટાઈમ ઇન અ લાઈફ ટાઈમ એક જ વખત પુષ્પ સર્જન દર્શાવે વાંસ, અને પછી એનું મૃત્યુ થઈ જાય. સમજો. બરાબર છે. એટલે પછી આમાં નથી આપ્યું, પણ પ્રાણીમાં એવું આવે છે. પેસિફિક સાલ્મન ફિશ, સાલ્મોન ફિશ. બરાબર. એ જિંદગીમાં એક જ વાર 28 કરોડ ઈંડા મૂકે, એનથી વધારે નહીં કે એનથી ઓછા નહીં. બરાબર છે. એ જિંદગીમાં એક જ વાર ઈંડા મૂકે તો એ એક વખત જ પ્રજ્ઞાન દર્શે એવું કહેવાય. તો આ એના ઉદાહરણ છે કે ભાઈ આ સજીવ કેવા છે કે તે જિંદગીમાં એક જ વાર ઈંડા મૂકે. પછી એક વનસ્પતિનું ઉદાહરણ આપ્યું છે. નીટમાં પણ એ પ્રશ્ન 2017માં પૂછાઈ ગયો. સ્ટ્રોબિલેન્થસ કુથિયાના, એનું સાયન્ટિફિક નેમ છે અને એને કહેવાય નીલ કુરંજી. બરાબર છે. એ દર 12 વર્ષે પુષ્પ સર્જન. દર 12 વર્ષે પુષ્પ સર્જન થાય. જુઓ એમાં શું છે ખબર, સપ્ટેમ્બર ઓક્ટોબર 2006માં, સપ્ટેમ્બર ઓક્ટોબર 2006માં પુષ્પ સર્જન થયું હતું. પછી 2018 છે ને એના સપ્ટેમ્બર ઓક્ટોબરમાં થવાનું હતું, પણ તમને કદાચ ખ્યાલ હોય તો બહુ ભયંકર પૂર કેરળમાં બધે આવ્યું. એ કેરળ, તમિલનાડુ અને કર્ણાટક એનો જે વિસ્તાર છે ને એમાં બહુ આકર્ષક પુષ્પ ધરાવતી હોય એવી આ નીલા રંગના પુષ્પ ધરાવતી નીલકરણ જે છે સ્ટ્રોબિલેન્સ કુથિયાના, એટલે એના 12 વર્ષ 2018માં પૂરા થતા હતા. એ 2018માં છે ને ત્યાં ભયંકર પૂર આવ્યું હતું, તમે સાંભળ્યું હશે કેરાલામાં. એમાં નહીંતર એ વખતે મેક્સિમમ ટુરિસ્ટ આવે. બરાબર છે. સપ્ટેમ્બર ઓક્ટોબર પછી એટલે દિવાળીની રજાઓમાં, એને બદલે એને ચોમાસાની અંદર જ, એટલે અત્યારે જે આ જૂન મહિનો ચાલે ને એની આસપાસ જ ઓલમોસ્ટ કહી શકાય કે લગભગ બધું ઘણું બધું નાશ પામ્યું અને એ આખો વિસ્તાર છે એ તારાજી ફેલાવી દીધી હતી. એને લીધે શું થયું કે એ તો એમ કહેવાય ને, પણ હજી 2030માં બીજા 12 વર્ષ પૂરા થશે, ને 2030ની અંદર એ વિસ્તારમાં તમને આ સ્ટ્રોબિલેન્થસ કુથિયાના નીલકરણજી છે એના આકર્ષક પુષ્પ, આખા પહાડી છે એ એમ કહેવાય કે એનાથી ભરેલી હોય એટલું સરસ દ્રશ્ય છે એ આપણને પ્રાપ્ત થાય. બરાબર છે. તો આ એક બાબત ધ્યાનમાં રાખવા જેવી છે. બરાબર છે. પછી જો આપણે જોઈએ તો પ્રાણીઓની વાત કરીએ તો અમુક પ્રાણીઓ કેવા હોય કે અમુક ચોક્કસ ઋતુમાં ઈંડા મૂકતા હોય. આપણને મોટેભાગે પક્ષીના ઈંડામાં સૌથી પહેલું શું યાદ આવે, મરઘીના ઈંડા. મરઘીના ઈંડા છે ને બે પ્રકારના હોય છે, સમજી ગયા, એક ફલિત ઈંડા ને એક અફલિત ઈંડા. જેમાંથી મરઘીનું બચ્ચું બહાર આવે ને એ ફલિત ઈંડા છે, પરંતુ બજારમાં જે ખોરાક માટે ઉપયોગમાં લેવાતા હતા ઈંડા છે ને એ અફલિત ઈંડા છે, સમજી લો. એટલે આપણને એમ થાય કે જે મરઘીના આર્થિક રીતે ઉપયોગમાં લેવાતા ઈંડા છે એ શું છે, એમાંથી કોઈ દી બચ્ચું બહાર ના આવે. બરાબર છે. ફલિત ઈંડા છે ને એ કોઈ દિવસ મરઘા ઉછેર કેન્દ્રવાળા વેચતા જ ના હોય. કેમ તો કે એમાંથી તો નવી મરઘી બનશે ને મરઘી પાછા ઈંડા મૂકવા માંડશે. ખ્યાલ આવ્યો. એની અંતઃસ્રાવી પ્રક્રિયા છે અને એ અંતઃસ્રાવી પ્રક્રિયામાં દર 24 કલાકે મરઘી એક ઈંડું મૂકે. ખ્યાલ આવ્યો. અને એટલા માટે થઈ અને મરઘીના ઈંડા છે જે કોમર્શિયલ રીતે વેચાય છે, એમ કે વેપારિક ધોરણે વેચાય છે, એની અંદરથી બચ્ચું નીકળે નહીં. એ માત્ર ને માત્ર જો ફલિત ઈંડું હોય તો જ, અને એને માટે ફલનની પ્રક્રિયા જરૂરી હોય છે. એટલે એ જે આપણને ઈંડા જોવા મળે છે એ કોઈ એમ કહેવાય કે લિંગી પ્રજનનની પેદાશ નથી. આ બાબત તમારે ધ્યાનમાં રહી. પછી અહીં મારે તમને કહેવાય, જરાયુ ધરાવતા સસ્તનો એ પ્રાજનનિક તબક્કા દરમિયાન
એનો પ્રજનનિક તબક્કો છે. એ દરમિયાન અન્નપિંડ અને અન્ય સહાયક ગ્રંથિઓ સક્રિય થાય છે. બરાબર, એના જે સ્તરાયુ ધરાવતા જે સસ્તનો છે એના પ્રાજનિક તબક્કામાં અને એમાં ફેરફારો દર્શાવે છે. એના લક્ષણોમાં પણ ફેરફારો દર્શાવે છે અને એને લીધે શું થશે તો કે એમાં બે ભાગ પાડવામાં આવ્યા. પ્રાઇમેટ સિવાયના મતલબ ગાય, ભેંસ, ઘેટા બકરા, કૂતરા, વાઘ, બરાબર છે, આ બધાની અંદર જે તે ચોક્કસ ઋતુમાં જે પ્રજનન દર્શાવે એટલા માટે એને શું કહેવાય? ઋતુકીય ઋતુચક્ર. અંગ્રેજીમાં એને ઓઇસ્ટ્રસ ચક્ર કહેવાય. તમને ખ્યાલ હોય તો ધારો કે સિંહ છે એની હવે આ વર્ષા ઋતુ છે ને એ પ્રજનન ઋતુ છે, બરાબર છે, એ ત્યારે એનું ઓઇસ્ટ્રસ ચક્ર હોય ત્યારે એના જાતિ અંતઃસ્રાવ હંમેશા સૌથી વધારે હોય. કૂતરા છે તો એનું પ્રજનન ઋતુ ભાદરવો મહિનો છે, તો એ દરમિયાન જ એનું પ્રજનન ઋતુ સહાયક ગ્રંથિઓ સક્રિય બને. એમ આ જે બધા જ પ્રાણીઓ કીધા એ પ્રાઇમેટ સિવાયના છે, બરાબર છે, પ્રાઇમેટ સિવાયના કહી શકાય કે જે પ્રાણીઓ છે એમાં આવું જોવા મળે. અને પ્રાઇમેટ્સ જે છે એટલે માનવી, એપ, એપ એટલે આદિ માનવ અને વાંદરા, બરાબર, આપણે પ્રાઇમેટ કહેવાય. એની અંદર માસિક ઋતુ ચક્ર આવે. માસિક ઋતુચક્ર વિશે આપણે પ્રજનન માનવીનું પ્રજનન તંત્ર છે એમાં ડિટેલમાં ભણશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. પણ એમ કહેવાય કે અંડકોષ છે મહિનામાં એક જ વાર ઉત્પન્ન થાય અને એ દરમિયાન ખાસ કરીને અંડપિંડમાં અને ગર્ભાશયમાં જે ચક્રીય ફેરફાર થાય છે એ આપણે માસિક ઋતુચક્રમાં 28 દિવસનો આખો જે કહી શકાય કે આપણે તબક્કો ભણવાનો આવશે, બરાબર છે. તો આ રીતે એનું માસિક ઋતુચક્ર છે એ આપણને જોવા મળે છે. એટલે પ્રાઇમેટ અને નોન પ્રાઇમેટ્સ એની અંદર આપણને જે આ ચક્રો જોવા મળે છે એને વિશેની માહિતી છે અહીં આપવામાં આવી છે. હવે જો આપણે જોવા જઈએ તો અમુક જે સજીવો છે એ માત્ર ચોક્કસ ઋતુમાં જ પોતાનું પ્રજનન છે ને એ દર્શાવતા હોય છે અને જ્યારે એ ચોક્કસ ઋતુમાં જ પોતાનું પ્રજનન દર્શાવે છે ત્યારે એને શું કહેશું? ઋતુકીય સંવર્ધકો. અને એને આપણે શું કહેશું? ઋતુકીય સંવર્ધકો. અને જે ગમે તે ઋતુમાં ગમે ત્યારે પ્રજનન દર્શાવી શકે એને સતત સંવર્ધકો કહેવાય, બરાબર છે. કોઈ ચોક્કસ ઋતુમાં જ પ્રજનન દર્શાવે એને શું કહેશું? ઋતુકીય સંવર્ધકો. અને ગમે તે ઋતુમાં પ્રજનન દર્શાવે તેને શું કહેશું? સતત સંવર્ધકો. ધારો કે આપણા વાઘ ને સિંહ ને ગાય કૂતરા ને બધા લીધા હતા એ કેવા કહેવાશે? ઋતુકીય સંવર્ધકો. અને મનુષ્ય છે એની કોઈ ચોક્કસ પ્રજનન ઋતુ નથી તો આપણે કેવા કહેવાશું? સતત સંવર્ધકો. ખ્યાલ આવ્યો? તો આ રીતે જે આ પોઈન્ટ્સ બોર્ડ ઉપર લખેલા પોઈન્ટ્સ છે એ ટેક્સ્ટબુકમાં પણ છે જ. એટલે જે બોર્ડ ઉપર લખેલા પોઈન્ટ્સ છે એ તમે નોંધી લેજો, અધરવાઇઝ ટેક્સ્ટબુકમાં અંડરલાઇન કરજો, જેથી કરી જ્યારે આપણને આ લિંગી પ્રજનન વિશેની ટૂંક નોંધ આવે ત્યારે આપણને આટલા આટલા પોઈન્ટ્સ વારાફરતી છે એને વિશેનો ખ્યાલ આવે, બરાબર છે. ત્યાર પછી છેલ્લે છે ને એવું કહેવામાં આવ્યું છે કે આપણે જાણીએ છીએ કે વૃદ્ધત્વ એટલે શું ને માણસ અથવા તો સજીવ વૃદ્ધ કેમ થતું હશે, બરાબર છે.
તો એની અંદર એક વ્યાખ્યા જેવું આપ્યું છે કે જીવન કાળના અંતિમ તબક્કામાં શરીરમાં આનુષંગિક એટલે કે એને અનુસરીને આનુષંગિક એટલે એને અનુસરીને ફેરફાર થાય, જેથી વૃદ્ધત્વ આવે, છેવટે મૃત્યુ થાય. જો આ આનુષંગિક ફેરફાર એટલે એને અનુસરીને, ખાસ કરીને ચયાપચયમાં તમને ખબર છે 11મા ધોરણના શરૂઆતના ચેપ્ટરમાં આવ્યું હતું સજીવોના લક્ષણોમાં કે ભાઈ ચયાપચયની પ્રક્રિયામાં ચયની પ્રક્રિયાનો દર અપચય કરતાં વધી જાય તો વૃદ્ધિ થાય. તો શરૂઆતનો જે વૃદ્ધિ તબક્કો એમાં શું જોઈએ, ચય છે એ વધી ગયું હોય, અપચય ઘટી ગયું હોય. પરંતુ અહીંયા જે આનુષંગિક ફેરફાર કે જેને કારણે વૃદ્ધત્વ આવે છે એમાં શું થશે, તો કે અપચય છે એ ચય કરતાં વધી જાય છે. શું થાય છે, અપચય છે તે ચય કરતાં વધી જાય છે. તો એને આપણે શું કહેશું, તો કે એને કહેવામાં આવે છે વૃદ્ધત્વ થશે, બરાબર છે, અને છેવટે મૃત્યુ થાય. પછી ખાસ કરીને વૃદ્ધત્વ છે એને માટે જે ત્રણેય અવસ્થાઓ છે, વાનસ્પતિક અવસ્થા, પ્રાણીક અવસ્થા અને વૃદ્ધત્વ, એને માટે ખાસ તો અંતઃસ્રાવો જવાબદાર છે. તમારે વનસ્પતિ અંતઃસ્રાવનો ચેપ્ટર અને પ્રાણી અંતઃસ્રાવનો ચેપ્ટર છે એની અંદર એને વિશેનો ઉલ્લેખ આવશે, બરાબર છે. હવે અંતઃસ્રાવ અને પર્યાવરણીય પરિબળ, અંતઃસ્રાવ પ્લસ પર્યાવરણીય પરિબળો, એની વચ્ચેની આંતરક્રિયા છે બરાબર, એ પ્રજનનને નિયંત્રિત કરે છે, એ પ્રજનનને નિયંત્રિત કરે છે. ખ્યાલ આવ્યું? તો અહીં સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે લિંગી પ્રજનનમાં થતી ઘટનાઓ છે એને વિશે આગળ વધીશું, બરાબર છે.